हेलो स्टूडेंट, वेलकम टू दिवर क्लास। आपणे જોઈ રહ્યા છીએ રાસાયણિક ગતિકી એટલે કે કેમિકલ કાઇનેટિક્સના JEE નીટ લેવલના સવાલોની ભાગની એક ભાગમાં આપણે અમુક સવાલોની વાત કરી હતી। તે ભાગને ફરી એકવાર જે સવાલ મેં તમને જાતે આપ્યા હતા તે ભાગને ફરી એકવાર કન્ટિન્યુ કરતા આપણે સવાલ નંબર 4 ની બાબત ફરી એકવાર ધ્યાનમાં લઈએ। સવાલ નંબર 4 સવાલ નંબર 4 ના जवाब तो तुम्हें जाते करियो जैसे विचार्य जैसे तो ए सवाल ना जवाब ना भाग स्वरूपे जुए खास काळजीपूर्वक तमे विचारी ने ग्राफ ने जोयो हशे। तो हूँ जवाब नी बात करूँ तो तुम्हारी पास मांगी हो तो कि सक्रियकरण ऊर्जा नक्की करवा माटे अथवा तो ढाळ नक्की करवा माटे शू क्यों ग्राफ योग्य है तो अपने जाणीए छीए ते मुजब के तमारी पासे नॉर्मली LNK इज इक्वल टू LNA माइनस PA अपॉन RT जे इक्वेशन हतुं कि तेना पर तमे सरळताथी विचारी सकता था कि तमारी पासे जे जवाब कयो छे। ओके, जेना पर आपणे कही सकता था विकल्प नंबर 4। डन, चलो आगे वधीए। नेक्स्ट सवाल तमारे माटे जे पण मैं तमने ऑलरेडी आपी दीधो हतो, ज्यारे पण प्रक्रिया प्रथम गणी प्रक्रिया प्रारंभिक संदिग्धता करता बमणी करवामां आवे छे तो स्वाभाविक छे कि वात करी ते मुजब अर्ध आयुष्य समय प्रभावित थती नहीं। देट मीन्स के आपने जाणीए छे के तमारी पासे जयरे प्रभावित न थाय तो एकज प्रकृति प्रमाणे होई सके छे अने T1/2 जे छे ए सामान्य प्रथम क्रमनी प्रक्रिया माटे होय। कई क्रमनी प्रक्रिया माटे? प्रथम क्रमनी प्रक्रिया, केम के आपणे फॉर्मुला जे जोवा जोईए ने तो फॉर्मुला कंईक आवी छे के 0.693/K जे सांद्रताथी स्वतंत्र छे। क्लियर, तो आ वस्तु सरळताथी विचारी सकता हता। देन आगळ वधीए, प्रक्रिया तमने आपी थी लास्ट टाइम लास्ट लेक्चर की अंदर पर मैं बात करी थी आ MCQ की कि तमारी पास जो MCQ की बात करवा जाइस तो तमारी पास एम कहे कि बीनी सांद्रता बमणी करूँ तो स्वाभाविक दृष्टिकोण मुजब वेग पण बमणो थाय छे। देट मीन्स कि ते समप्रमाण में है। ओके, पण ज्यारे एम कहेवामां आवे छे कि बन्नेनी सांद्रता हूँ बमणी करी दऊं छूँ तो आ जे भाग जे वेगनो छे ते 8 गणो छे। आ समप्रमाण में होय एटले 2 गणो करूँ तो 2 गणो थतो होय तो आ 8 क्यारे मळे? ज्यारे तमे आने 4 करो। पण आ तो बमणो ज करीए छे आपणे। देट मीन्स के आ 2/4 थाय छे। 2/4 क्यारे थाय? ज्यारे आनो वर्ग होय त्यारे। क्लियर ने? तो आनी 1 ઘાત कही सकूँ तो आने 2 ઘાત स्वरूप में साकड़ी सकूँ छूँ। देट मीन्स के A^2² B^1। क्लियर, तो ए विकल्प भाग स्वरूपे जुआ जाइए तो विकल्प नंबर 4। डन, आगे बढ़िए। आ वस्तु बहु एवी छे के जे सामान्य प्रकृति प्रमाण जुआ जाइए ने तो सामान्य विकल्पो छे। आगे बढ़ता विकल्प नंबर 7। विकल्प नंबर 7 की अंदर खास काळजीपूर्वक जोता तमने एम आप्युं छे, खास काळजीपूर्वक आ विकल्प ने जोईशो तमे कि शून्यक्रमी प्रक्रिया में दरेक 10 ડિગ્રી સેલ્સિયસ तापमानो वधारो वेग बमणो करे छे। शुं करूं छुं? तापमानो वधारो 10 ડિગ્રી સેલ્સિયસે तापमानो थतो वधारो ए बमणो छे। तो जो तापमान 10 ડિગ્રી थी वधीने केटलुं थई जाय छे? 100 ડિગ્રી સેલ્સિયસ करवामां आवे तो प्रक्रिया वेग केटला गणो बनशे? फरी एक बार, शून्यक्रमी प्रक्रिया में दरेक 10 ડિગ્રી સેલ્સિયસ तापमानो वधारो वेग बमणो करे छे। डिग्री सेल्सियस मारी पासे जो 10 ज होय एमांथी हूँ 100 तरफ लई जाव एटले के वधारीने 100 करी दऊं तो शूँ कहे छे कि वेग केटला गणो थशे। हवे पहली पद्धति तमे सीम्पल प्रोसेस प्रमाणे कामकाज करी सको, T1 T2 पण एमां माहिती आपेली होवी जोईए, अथवा तो हूँ सीम्पल कॉन्सेप्ट प्रमाणे कामकाज करूँ के 10^20 એટલે કે 10નો વધારો થયો, હવે 10નો વધારો કરું એટલે 30 થશે, ફરી એકવાર 10નો વધારો એટલે 40 થશે, અને ફરી એકવાર વધારો 40માંથી 50 થશે, 50માં વધારો કરીશ એટલે હું 60 મળશે, 60માંથી વધારો કરીશ એટલે 70 મળશે, 70 જે મળી ગયા પછી હું વધારો કરીશ તો મને 80 મળશે, અને 80માં વધારો કરીશ તો મને 90 મળશે, અને 90માં વધારો કરીશ તો મને 100 મળશે। आज मैं स्टेप लख्या ने ए 10 10 10 नो वधारो छे। तमे लखाण में आप्यु शुं छे? तो कि तमारी पासे लखाण में आप्यु छे के तापमानो वधारो 10 ડિગ્રી સેલ્સિયસ तापमानो वधारो करीशुं जे आपणे कर्यो तो वेग बमणो थाय छे। देट मीन्स के तमारी पासे अहींयाथी अहींया सुधी जाय तो वेग 2 गणो थई जशे, r हतुं तो ए थई गयुं 2r। ओके, समझ पड़ी गई ने? हवे ए ज कहूं के अहींयाथी अहींया सुधी जाय तो 2^2 2r 2 गणो थयो, 2^3 r, 2^4
आर, टू रेस टू फाइव आर, टू रेस टू सिक्स आर, टू रेस टू सेवन आर, टू रेस टू एट आर। डेट मीन्स के तमारी पासे 100 डिग्री सेल्सियस ना वेग छेद में 10 डिग्री सेल्सियस ना वेग नो जरे गुणोत्तर लो तो आ थई गयो 2^8। वेट, फरी एक बार, 2, 3, 4, 5, 6, 7, 8, 9। ओके ओके ने, लास्ट स्टेप गणवुं पड़शे ने मारे। चा तो ए थई गयो आर 2^9 छेदमां लखीश खाली आर, जेथी आर आर कैंसल, 2^9। 2^9 એટલે યાદ હોવું જોઈએ અથવા તો તમે સરળતાથી કહી શકો તે મુજબ 5, 1, 2। તો એ જવાબ તમને મળી જાય છે વિકલ્પ નંબર બી 5, 1, 2। ગણો ફરી એકવાર, આ ભાગ જે છે તે ખાસ કાળજીપૂર્વક સમજી લો। તમારી પાસે એમ કહે છે કે 10 માંથી 100 થાય છે અને વેગ જે છે દર 10 ડિગ્રી સેલ્સિયસના વધારા સાથે બમણો થાય છે। તમારી પાસે જે આર હતો એ આપણે સિમ્પલ લીધો કે એ પ્રક્રિયા થશે એટલે બમણો થશે, એટલે 2R લઈ લીધો મેં। હવે ફરી એકવાર બમણો થાય એટલે 2^2 થઈ ગઈ, ફરી એકવાર બમણો થાય એટલે 2^3 થઈ ગઈ, તો ઘાતમાં વધારો થતો ગયો 2^9 સુધી પહોંચ્યું। એટલે 10ના વેગનો જે પણ ભાગ કરું તો એ 2^9 R અને 10 ડિગ્રી સેલ્સિયસની વાત કરું તો R, એટલે 100 અને R ને જ્યારે ધ્યાનમાં લઈને કામકાજ કરવામાં આવે ત્યારે RR કેન્સલ થઈ જશે, 2^9 તૈયાર થશે, 512 તમારો જવાબ તૈયાર થાય છે। વિકલ્પ નંબર નેક્સ્ટ તરફ આગળ વધીએ, ખાસ કાળજીપૂર્વક જોજો। હવે તમારી પાસે નેક્સ્ટ વિકલ્પ આવે છે એ છે પ્રારંભિક પ્રક્રિયા। તમને આપી દીધી છે કે પ્રારંભિક પ્રક્રિયા A2 ગિવ્સ K1 અને રિવર્સિબલ માટે આપી દીધું છે -1। ઓકે, અને 2 એ તમને જવાબ સ્વરૂપે નિપજ તરીકે મળે છે। તો તમારી પાસે માગ્યું કે DA/DT શું થાય, ખાસ કાળજીપૂર્વક વિકલ્પ જુઓ અને વિકલ્પ તૈયાર થયા પછી કામકાજ તમે વિચારો। તો તમારી પાસે DA/DT જે છે સામાન્ય વેગ લખવા જઈએ તો લખી શકાય કે -DA/DT અથવા લખી શકાય 1/2 DA/DT। ઓકે, આપણે ફક્ત શું જોઈએ છે, ફક્ત અને ફક્ત DA/DT જોઈએ છે। સવાલમાં શું આવ્યું છે, DA/DT। જો ખાસ કાળજીપૂર્વક એના જે સ્ટેપ જે છે તે ખાસ આવી રીતે વિચારી શકાય કે વેગ ઇઝ ઇક્વલ ટુ K1 અને હું કહી દઈશ K2। ઓકે, અલગ પડેલું છે, ખાસ કાળજીપૂર્વક આને ધ્યાનમાં લઈને મારું કામકાજ વિચારવું પડશે। તો જ્યારે આ 2ની સાપેક્ષ સાથે લઈ લઉં તો આ જે ભાગ છે બરાબરની પહેલી બાજુ થયો કહેવાય, ઇઝ ઇક્વલ ટુ 0 થઈ ગયું, એટલે હું આ વેગ જે લખું છું ને એ બંનેના સ્વરૂપમાં લખું છું। એટલા માટે આ જે ભાગ છે તે ખાસ કાળજીપૂર્વક સમજો, આ ભાગને બરાબરની પહેલી બાજુ લઈ જાઉં છું કે જેને કારણે તે માઇનસના સ્વરૂપમાં આવે છે, એટલે હું લખું છું -K1। આ પદ જેમનું તેમ જ છે કેમકે તેની પ્રક્રિયા માટે લખીએ છીએ K-1, એટલા માટે લખું છું K-1, 1/2 આપ્યું છે, DA/DT છે, 1/2નો મતલબ મને કાંઈ એમ નથી કહેતો કે તમે જે પણ પદ લીધું છે તે ગુણાકારના સંબંધમાં છે ભાગાકાર, નહીં, એ વસ્તુ થતી જ નથી। આ એ કેના સ્વરૂપમાં લખીએ છીએ, A2ના સ્વરૂપમાં લખી અને આ જે ભાગ છે તે 2 છે તો અહીંયા 2^ના સ્વરૂપમાં લખીશું, પરંતુ જે પદ જે છે ફક્ત સમજાવવા માટે આ માઇનસ ક્યાંથી આવે છે, આ પદ 2-1 સાથે ક્યાંથી આવે છે એને એક્સપ્લેન કરતાના ભાગ સ્વરૂપે આ મેં તમને બતાવ્યું કે બરાબરની પહેલી બાજુ પદ જાય છે। એટલા માટે જો હું વાત કરી દઉં કે વેગ જે છે તે 1/2 DA/DTના સ્વરૂપમાં છે તો એમ પણ કહીશ કે K1 આ A2 -1 આ A² આ 2 હજી પણ વધારાના છે તો DA/DT = 2K1 આ A2 માઇનસ ત્યાં આવી જશે 2 આ A² ક્લિયર। અને આવો કોઈ જવાબ તમારી પાસે હોય તો ફાઇન કરો, મેળવો અને સરળતાથી ટીક માર્ક કરો વિકલ્પ નંબર C। ઓકે, ખાસ તમે જોઈ શકો છો આ JEE આ સવાલના ભાગ સ્વરૂપે 2019 જ હતો। હવે નોર્મલી બધી વસ્તુ નોર્મલી છે, પરંતુ કન્ફ્યુઝ ક્યાં થશે બધા, તો બધા કન્ફ્યુઝ થશે કે આ પાછળનો ભાગ ક્યાંથી આવ્યો, અને પાછળના ભાગની બાબત મેં તમને કીધી તે મુજબ વિચારવાની જે પણ એબિલિટી છે તે JEE NEET માં બધાની હોવી જોઈએ,
અને આપણે જે પણ ન પોસિબલ હોય તેને પણ વિચારીને ટ્રાય કરીને જોવાનું કે પોસિબલ છે કે નહીં. ઓકે, એન્ડ ધેન પછી આપણે વિચારવાનું છે કે જો નથી તો જ મૂકી દેવાનું કે પોસિબલ નથી, પરંતુ જે ડબલ નીટ છે તેમાં જો વિચાર્યા વગર જ સવાલને જવા દેશો તો તમે ડેફિનેટલી તમે આ લોસમાં જવાના છો. આગળ વધી વિકલ્પ નંબર 9, નીચેના આપેલા એચ ટુ અને એક્સ ટુની પ્રક્રિયાઓ પૈકી કઈ પ્રક્રિયા ઉદ્દીપકની જરૂર છે? તમને આપ્યું છે તે મુજબ ઉદ્દીપકની જરૂર કઈ પ્રક્રિયાને પડવાની છે તે તમારે મેળવવાનું છે, ફાઇન્ડ આઉટ કરવાનું છે. એચ ટુ પ્લસ બી આર ટુ ગીવ્સ ટુ એચ બી આર, એચ ટુ પ્લસ આઈ ટુ ગીવ્સ ટુ એચ આઈ, એચ ટુ પ્લસ સી એલ ટુ મીન્સ એચ સી એલ, એચ ટુ પ્લસ એફ ટુ ગીવ્સ એચ એફ ટુ એચ એફ. હવે સિમ્પલ બાબત છે, તમને એમ પૂછ્યું છે કે ઉદ્દીપકની જરૂર ક્યાં પડશે? ઉદ્દીપકની જરૂર ત્યાં પડે કે જ્યાં પ્રક્રિયા થવા માટે બહુ જ લાંબો સમય લાગતો હોય. લાંબો સમય ક્યાં લાગે? લાંબો સમય ત્યાં લાગશે કે જેના પરમાણુઓ સામાન્ય રીતે મોટા કદના હોય, અથવા એમ કહી શકાય કે કદનો તફાવત મોટો હોય, કે જેને કારણે તે સરળતાથી પોતાનું આકર્ષણ બળ ધરાવી ન શકે. એટલા જ માટે તેની સક્રિયતા ઓછી હોય, તો તેની સક્રિયતા વધારવાના ભાગ સ્વરૂપે આપણે ઉદ્દીપકને ઉમેરવો પડે, કે જેને કારણે ઉદ્દીપકને ઉમેરીએ કે જેથી સક્રિયતા વધે અને પ્રક્રિયા ફાસ્ટ થાય. એટલા માટે જ આપણે સરળતાથી વિચારી શકીએ છીએ કે તમારી પાસે સમૂહની અંદર, હેલોજન સમૂહની અંદર ઉપરથી નીચે તરફ જાઓ. હેલોજન સમૂહની અંદર ક્યાં જાઓ છો? ઉપરથી નીચે તરફ જાઓ. તો ઉપરથી નીચે તરફ જશો તો તેમ સક્રિયતા ઘટતી જાય છે, અને સક્રિયતા ઘટતી હોય તો તમે જાણો છો તે મુજબ તમારું મૂલ્ય શું થાય? ઘટતું હોય, ઓછું થતું હોય. તો સિમ્પલ બાબત શું છે? તો કે સિમ્પલ બાબત એ જ દર્શાવું છું કે તમારું સૌથી ઓછી સક્રિયતા કોની છે. તો સિમ્પલ, સૌથી નીચે હોય તેની, અને સૌથી નીચે કોણ છે? તો એ છે એચ ટુ પ્લસ આઈ ટુ, એટલે કે આયોડિન છે, આઈ ટુ છે, અને આઈ ટુની સક્રિયતા ઓછી છે, એટલા માટે મને ઉદ્દીપકની જરૂર પડશે. ઉદ્દીપક વાપરવાથી મારા પાસે જે પણ પ્રક્રિયા આપી છે એ પ્રક્રિયા સરળતાથી ફાસ્ટ થઈ જશે અને મારી પ્રક્રિયા સરળતાથી પૂર્ણ થશે. હવે આવો લોજિક, આવો કોન્સેપ્ટ તમને સમજ હોવી જ જોઈએ. આગળ વધીએ. હવે ખાસ કાળજીપૂર્વક આગળ વધતા તમારી પાસે જે નેક્સ્ટ વિકલ્પ આવે છે, ફરી એકવાર અગત્યનો છે, ખાસ કાળજીપૂર્વક સમજજો, જોજો. બે પ્રક્રિયાઓ આર વન અને આર ટુના પૂર્વ ઘાતાંકીય અવયવ સરખા આપ્યા છે, પૂર્વ ઘાતાંકીય અવયવ સરખા છે એમ કહે છે. 10 નંબરનો વિકલ્પ ખાસ અગત્યનો છે, કાળજીપૂર્વક સમજજો. આર વનની સક્રિયતા શક્તિ આર ટુ કરતાં 10 kJ mol inverse વધારે છે, મતલબમાં એકનું મૂલ્ય બીજા કરતાં 10 જેટલું વધારે છે એમ કહે છે. સક્રિયકરણ ઊર્જાની બાબત ધ્યાનમાં લઈએ છે, એટલે હું લખી દઉં કે ઈ એ ટુ અને ઈ એ વન એકને વધારે કહેવા માટે બીજાને મારે ઓછું દેવું પડશે, એટલા માટે હું લખું છું. જો સક્રિયતાનું મૂલ્ય આ રીતે હું એક્સપ્લેન કરું છું સમીકરણના સ્વરૂપમાં, તમે આને ઈ એ ટુ પ્લસ 10 = ઈ એ 1 એવું પણ લખી શકો છો, અથવા તો આ સ્વરૂપમાં પણ, માઇનસના સ્વરૂપમાં પણ લખી શકો છો. ફરી એકવાર વિધાનને વાંચું ને સમજાવું છું. આર વનની સક્રિયકરણ શક્તિ એટલે કે ઈ એ 1 અને આર ટુ કરતાં 10 kJ mol inverse વધારે છે. ક્લિયર? ઈ એ 1ની મૂલ્ય વધુ છે એટલા માટે માઇનસ કરીને બંનેને સમાન કરીએ, વચ્ચે બરાબર મેન્ટેન કર્યું. સમીકરણ સ્વરૂપ કંઈક આર દર્શાવે છે, ઈ એનું મૂલ્ય કંઈક આ સ્વરૂપમાં હું લખી શકું છું. આગળ વધીએ તો 300 kelvin એ પ્રક્રિયા અનુક્રમે આર વન અને આર ટુના વેગ અચળાંક કે વન અને કે ટુ હોય તો એલએન કે ટુ અપોન કે વન નીચેનામાંથી કોને બરાબર થાય? 8ને બરાબર થશે, 12ને બરાબર થાય, કે 6 થશે, કે 4 થશે? જેડબલ્યુ 2017ની અંદર આ સવાલ પૂછાયો હતો, બહુ જ અગત્યનો કહી શકાય, કેમ કે કદાચ કોન્સેપ્ટ મુજબ જોવા જઈએ ને તો છે સહેલો. હવે તમારી પાસે મેળવવાની બાબત શું છે? તો કે એલએન કે ટુ બાય કે વન મેળવવાનો છે. આપેલી બાબત ફક્ત આટલી જ છે, બે એક તાપમાન આપ્યું છે અને એ તાપમાન છે 300 kelvin. કેટલું આપ્યું છે? 300 kelvin. ઓકે, ખાસ જુઓ. હવે હું કઈ રીતે તમારું આ જે મૂલ્ય છે અથવા તો જે પણ પ્રક્રિયા આપી છે કયા તે ભાગ સ્વરૂપે જોવા જઈશું, તો આપણે જાણીએ તે મુજબ કે વન શું થાય? તો કે એ ઈ રેસ ટુ ઈ એ અપોન આર ટી. ઓકે, અને કે ટુ બરાબર શું થાય? તો કે તમારી પાસે થશે ઈ ઈ રેસ ટુ માઇનસ ઈ એ ટુ, અહીંયા 1 થઈ જશે, અહીંયા 2 થઈ જશે અપોન આર ટી. ઓકે, હા, અહીંયા તમે જાણો છો કિંમત, તો કિંમતને મૂકી શકો, અને એ કિંમત કેટલી છે? તો કે ઈ એ 1
માઇનસ 10 જેટલી છે એટલે હું આના સામે આ કિંમત મૂકી દઈશ ચાલે કે ન ચાલે ચાલે ને હા ચાલ સાથે સાથે હું નેક્સ્ટ સ્ટેપ પર આગળ વધી જાઉં છું અને ડાયરેક્ટ એલએન વાળું પદ વિચારું છું એલએન વાળું પદ વિચારીશ તમે જાણો છો તે મુજબ મારી પાસે જે એલએન એ જે છે તે કેન્સલ થઈ જશે એટલે હું વિચારું છું કંઈક પદ આ રીતે કે જે તમારું જવાબ મેળવવા માટે આગળ તરફના પદ તરફનું છે એટલે હું કહી લઈશ એલએન કે ટુ અપોન કે વન સ્વાભાવિક દ્રષ્ટિકોણ ગુણાકારનો સંબંધ સરવાળો થઈ જશે આ બે ભાંગાકારના સંબંધમાં જશે તો કેન્સલ થઈ જશે એટલા જ માટે આપણે સિમ્પલ પદ એ વાળું લખતા નથી હવે આ વસ્તુ તો આપણે તારવણી કરી છે આરએનએસના સમીકરણ દરમિયાન આપણે તારવણી કરી છે આ કંઈ નવું કહેતો નથી ઓકે ને તો એ જ પ્રકૃતિ પ્રમાણે કામકાજ કરું છું તો ઘાત જે છે તે આગળ આવી છે એ કેન્સલ થઈ જાય તો ઘાત આગળ આવશે એટલે આપણે કે ટુ બાય કે વન લખવાનું છે તો પહેલાં પદ આ લખવું પડશે એટલે હું લખીશ માઇનસ ઈ એ વન માઇનસ 10 છેદમાં આર ટી માઇનસ માઇનસ ઈ એ ટુ સોરી વન આ લખાશે ને ચાર છેદમાં આર ટી ચલો કાઉન્સ છોડો માઇનસ અંદર આપો માઇનસ માઇનસ પ્લસ થશે છેદ વિભાજન પણ સાથે કરતો જાઉં છું કે જેથી મારું પદ એકદમ સરળતાથી મને ક્લિયરલી દેખાશે કે પહેલું પદ અને ત્રીજું પદ એકબીજાની વિરુદ્ધ નિશાનીવાળું છે અને સાથે સાથે કેન્સલ થાય તેવું છે એટલા માટે લખી શકાય 10ના છેદમાં આર ટી આ જવાબ મને મળે છે એલએન કે ટુ બાય કે વનનો ઓકે અને જે મેળવવાનું છે દેટ મીન્સ કે એની કિંમત મેળવી લઉં જે તમારા ચાર વિકલ્પના કોઈ ભાગ સ્વરૂપે આવતી હશે વિકલ્પના કોઈ ભાગ સ્વરૂપે તો એ થઈ ગયું 10 છેદમાં આરની કિંમત તમે જાણો છો તે મુજબ 8.314 ઇન્ટુ 10^2 જો અહીંયા એક ક્લિયર બાબત જણાવું છું કે તમારી પાસે જે ભાગ આપ્યો છે એ કિલો ઝૂલમાં આપ્યો છે અને આપણે ફક્ત 10 યુઝ કરીએ ચલો કદાચ આપણે ધ્યાનમાં ન લીધું પરંતુ અહીંયા 10 આપ્યું છે ઓકે હવે એ કિલો ઝૂલમાં આપ્યું છે તો સ્વાભાવિક દ્રષ્ટિકોણમાં આને મારે કિલો ઝૂલમાં લાવવું પડે કેમકે આ ઝૂલના સ્વરૂપમાં છે ઝૂલના સ્વરૂપમાં હોય તો કોઈ ઘાત નથી જો આને કિલો ઝૂલમાં મારે લાવવું હોય તો મારે 10ની ઘાત મૂકવી પડશે 10ની કેવી પડશે માઇનસ 3 ઘાત હવે બંને કિલો ઝૂલમાં છે હવે મને કોઈ તકલીફ નથી હા આવું નથી કરતા તો તમે અહીંયા જ કિલો ઝૂલ અથવા એમ કહી શકાય કે અહીંયા જ તમે 10ની 3 ઘાત લેશો તો પણ તમારું કામ થઈ જશે પરંતુ જો દાખલાને સિમ્પલ કરવો છે તો ભૂલમાંથી જે આપણે કિલો ઝૂલને ન જોયા તે ન જોતા જ અહીંયા કામકાજ સરળ બન્યું જો કિલો ઝૂલને મૂકશો તો 10ની ઘાત મૂકવી પડશે 3 ઘાત અને 10ની 3 ઘાત મૂકશો તો સ્વાભાવિક છે કે એ બધે જ તમને હેરાન કરશે ઓકે આઈ વિશ કે તમને આ વસ્તુ સમજાઈ હશે કોઈ તકલીફ નથી મૂકી દેશો તો પણ કાંઈ વાંધો નહીં થઈ ગયું છે આપણું કામકાજ જેથી આપણે સરળતાથી જાણીએ છીએ તે મુજબ તમારી પાસે સાદુરૂપ આપશો એટલે તમારો જવાબ નીકળશે એલએન કે ટુ બાય કે વન ઇઝ ઇક્વલ ટુ નિયર અબાઉટ 4 જરૂરી નથી કે કેલ્સી વગર તમે જોવો છો તો આ જવાબ પરફેક્ટ આવે નિયર અબાઉટ જે જવાબ હોય તેને આપણે તમે એઝ અ આન્સર તરીકે સ્વીકારી શકો છો એક્સેપ્ટ કરી શકો છો આમ તમારી પાસે વિકલ્પમાં આપ્યો છે 4 નંબર પર ક્લિયર ડન ચાલ ફરી એકવાર નેક્સ્ટ સવાલ પર આગળ વધીએ તમારી પાસે કોઈ એવો સવાલ આવશે તો હું તમને જાતે જ આપીશ કરવા પરંતુ એવો સવાલ આવવો જોઈએ છે વિકલ્પ નંબર 11 પર ફરી એકવાર આગળ વધીએ ને તો વિકલ્પ નંબર 11 એવું કહે છે કે 518 ડિગ્રી સેલ્સિયસ પર તેમજ શરૂઆતનું દબાણ 362 ટોર પર એક વાયુમાં એસિટાલ્ડિહાઇડ નમૂનાના વિઘટનનો દર જ્યારે 5% પ્રક્રિયા કરતો હોય ત્યારે 1 ટોર થતો અને જ્યારે 33% પ્રક્રિયા થતો હોય તો 0.5 ટોર થશો ટોર ઇન્વર્સ છે ઓકે થતો હોય તો પ્રક્રિયાનો ક્રમ જણાવવાનો છે પ્રક્રિયાનો ક્રમ જણાવવાની વાત કરી હવે સામાન્ય બાબત પ્રક્રિયાનો ક્રમ જણાવવા માટે મારે સાંદ્રતાની ઘાતાંક જોઈએ અને સાંદ્રતાની ઘાતાંક મેળવવા માટેનું કામકાજ આપણે વિચારવાનું છે તો સિમ્પલ કોન્સેપ્ટ આપણે આગળના એમસીક્યુમાં પણ લીધો હતો કે સાંદ્રતા જે છે વેગના સમપ્રમાણના ભાગ સ્વરૂપે જ છે એટલે હું ડાયરેક્ટ પદ લખું કંઈક આ રીતે કે આર વન અપોન આર ટુ હવે આર જે વિચારું છું આર વન અપોન આર ટુ જે સિમ્બોલિક ભાગ મેં લખ્યા એ તમારા માટે સિમ્પલ સ્વરૂપ દર્શાવવા એટલે કે વેગ દર્શાવવા માટેની બાબત મેં દર્શાવી છે ઓકે ને કે યોગ્ય રીતે વેગ દર્શાવીશ તો સ્વાભાવિક દ્રષ્ટિકોણ જેમ કહીશ કે તે સાંદ્રતાના સમપ્રમાણમાં છે એટલે આર વન આર ટુ જે સાંદ્રતાના સમપ્રમાણમાં ભાગ વિચારતો તો તેના ભાગ સ્વરૂપે છે ઓકે ચા હવે તમારી પાસે જે હું પદ લખું છું તે ખાસ કાળજીપૂર્વક જોજો તમારી પાસે લખું છું ઇઝ ઇક્વલ ટુ 95/97 આખાની એક્સ ઘાત
હવે શું લખ્યું મેં એ વસ્તુ ક્લિયર કરું. તમારી પાસે એમ કહ્યું છે કે વિઘટનનો દર 5%, તો વિઘટન 5% થયું હોય તો વધ્યું કેટલું હોય? 95%. એવી જ રીતે તમારી પાસે લખ્યું છે 33% થયું છે, તો સ્વાભાવિક દૃષ્ટિકોણ મુજબ, સોરી, આ 67 થઈ જશે. ઓકે, 67, ઓકે, ક્લિયર? ઓકે ને, હવે સમજાયું હશે આઈ થિંક સો. હવે તમારી પાસે જે પદ તૈયાર થયું ને, એ પદ કદાચ તમને ડાયરેક્ટ જવાબ આપે છે એક્સનો. મતલબ અહીંથી એક્સ આપણે ફાઇન્ડ આઉટ કરવાનો છે. ગમે રીતે આપણે એક્સ લઈ આવશું, એક્સની જે પણ કિંમત છે એ આપણે પ્રક્રિયાનો ક્રમ દર્શાવશે, ધેટ્સ ઇટ. તો અહીંયા તમને ભાઈ વેગ આપ્યો છે, મતલબમાં જે પણ ક્રમ આપ્યો છે તેને ધ્યાનમાં લઈશું કે પ્રક્રિયાનો દર આટલો થતો હતો, તો તે સમયે કંઈક ટોરનું મૂલ્ય વધતું ઘટતું હતું, તેને ધ્યાનમાં લો. અહીંયા થતું હતું 1, તો અહીંયા થતું હતું 0.5, તો 1/0.5. ઓકે ને, જેથી આપણે સરળતાથી વિચારવું પડશે કે 1/0.5 છે, અહીંયા 95/67x છે. તો અહીંયા સાદુરૂપ આપતી વખતે કંઈક વિચારવું પડશે, 1/0.5 એટલે આપણે લખવું પડશે 2 = હા, બંને બાજુ લોગ લઈ લો, લોગ લેતો જાઉં સાથે, તો આ ઘાત આગળ આવી જશે અને આ લોગ 95/ આવું લખાશે. જો ઘાત આગળ આવી ગઈ એટલે મને એક્સનું મૂલ્ય મેળવવું છે, તો સ્વાભાવિક દૃષ્ટિકોણ પ્રમાણે આપણે તમે જાણો છો તે મુજબ હું શું લઈ લઈશ, તો કે x = આની કિંમત લઈ લઈશ, એટલે આની કિંમત આપણે જાણીએ છીએ 0.3010, અને આની કિંમત મેળવી લઈશ જે લોગની કિંમત છે, એની કિંમત તમે ફાઇન્ડ કરશો એટલે આઈ થિંક શું કે તમને મળશે 1516. કેટલી મળે છે? 1516. ફાઇન્ડ કરજો, હવે તમે એકવાર ચેક કરજો મારું મૂલ્ય સાચું છે કે ખોટું. ચા ત્યાંના તમે એક્સની કિંમત ફાઇન્ડ આઉટ કરશો એટલે દેખાય આવે છે 15/30 છે, તો બે વડે ભાગ કેન્સલ થશે. દેટ મીન્સ કે x = નિયર અબાઉટ ટુ, હું બોલું છું ફરી એકવાર, નિયર અબાઉટ ટુ, નજીક છે, બેની નજીક છે. દેટ મીન્સ કે વિકલ્પ નંબર એ તમારો યોગ્ય આન્સર છે. ઓકે, ડન. ચા ફરી એકવાર આગળ વધીએ વિકલ્પ નંબર 12 પર. વિકલ્પ નંબર 12, ખાસ કાળજીપૂર્વક હવે તમે આ જાતે કરશો કે જ્યારે પ્રક્રિયાની પ્રારંભિક સાંદ્રતા બમણી કરવામાં આવે ત્યારે શૂન્યક્રમની પ્રક્રિયાનો અર્ધ આયુષ્ય સમય કેટલો થાય? સાંદ્રતા સમપ્રમાણમાં હોય તો, સ્વાભાવિક દૃષ્ટિકોણ મુજબ સાંદ્રતા સમપ્રમાણમાં હોય તો, જો સાંદ્રતા બમણી કરી છે તો વેગ પણ બમણો થશે. તો ક્લિયર શબ્દ બમણો. ઓકે, ધેટ્સ ઇટ. એકદમ સિમ્પલ વસ્તુ હતી. આગળ વધીએ ખાસ અગત્યની બાબત. નીચેની પ્રક્રિયાનો ક્રમ જણાવો. હવે આ ગુજકેટનો સવાલ છે, પરંતુ બહુ જ મસ્ત છે. હવે H2+I2 HVની હાજરીમાં પ્રક્રિયા થાય, સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય છે, અને સરળતાથી 2HCl બનાવે છે. ગેસિયસ ફોર્મની અંદર બધી એક રિએક્શન છે અને HVની હાજરી તમને આપી છે, સૂર્યપ્રકાશની હાજરી આપી છે. તો આવી પ્રક્રિયા હોય તો એનો ક્રમ શું છે? તો ખાસ કાળજીપૂર્વક કહું છું અહીંયા કે આ જે પ્રક્રિયા છે તેનો ક્રમ શૂન્ય ક્રમની પ્રક્રિયા છે, સાંદ્રતાથી સ્વતંત્ર છે. કેવી પ્રક્રિયા છે? સાંદ્રતાથી સ્વતંત્ર પ્રક્રિયા છે, કે જેને કારણે શૂન્યક્રમની પ્રક્રિયામાં ભાગ સ્વરૂપે આપણે લેવાની છે. સમજવી પડશે, વિચારીને રાખવી પડશે. બહુ બધી પ્રક્રિયા જેટલી પણ છે, જે ખાસ મેં તમને પહેલાં પણ કહ્યું છે ને અત્યારે પણ કહું છું, ખાસ કાળજીપૂર્વક યાદ રાખીને જ આપણે કામકાજ કરીશું. નેક્સ્ટ આગળ વધીએ. પ્રારંભિક દ્વિઆણ્વીય પ્રક્રિયાઓ માટે ખાલી જગ્યા પોસિબલ છે. ખાસ કરીને વિચારો કે પ્રારંભિક દ્વિઆણ્વીય પ્રક્રિયા હોય. દ્વિઆણ્વીય એટલે શું? કે બે અણુ પ્રક્રિયા કરે છે. ઓકે, તો એનો ક્રમ પોસિબલ છે કે તે બે જ હોય, કે બેથી ઓછો હોય, કે પછી બે જેટલો જ હોય? તમાંથી શું પોસિબલ છે એ મને જણાવવાનું છે. તો સામાન્ય પ્રકૃતિ પ્રમાણે બેથી ઓછો, બેથી વધારે, કે પછી બે જ છે? તો સમજી જવાનું. યસ, સમજી ગયા. તે જ મુજબ કે પ્રક્રિયા ક્રમ એ આણ્વિકતા જેટલો તમને જોવા મળશે. કદાચ આનું એક્ઝામ્પલ ટેક્સ્ટબુક NCERT ટેક્સ્ટબુક મુજબ તમને જોવા મળી જશે. આણ્વિકતાની ઇન્દ્રિય આણ્વિકતા તમને જોવા મળેલો ભાગ જ્યાં છે ત્યાં તમે જોશો, એટલે તમારી જે પણ જવાબ છે તે ક્લિયર શબ્દમાં તમને સમજ પડી જવાની છે. નાઉ હવે જે સવાલ જે મૂકું છું, ફરી એકવાર આપણે આગલા સેશનોની વાત કરી હતી તે દરમિયાન અલગ ભાગ સ્વરૂપે મૂક્યો હતો. તો આજે તમને વિકલ્પ આપી રહ્યો છું તે ખાસ એઝ અ એક્ઝામ્પલ તરીકે હું તમને આપું છું, હોમવર્ક તરીકે, અથવા એમ કહી શકાય કે એક સવાલ મેં તમને હું આપી જવા જઈ રહ્યો છું તે ખાસ કાળજીપૂર્વક વિચારીને આન્સર લઈ આવજો.
એટલા માટે મૂકું છું હોમવર્કના ભાગ સ્વરૂપે કદાચ મેં આનો કોન્સેપ્ટ આગળ કહ્યો હતો. અને એ મુજબ અહીંયા ગ્રામમાં વજન મેળવવાનું છે, શયન થયા પછી ગ્રામમાં વજન મેળવવાનું છે. અને હું આ સેશનને અહીંયા જ સ્ટોપ કરું છું. હજી પણ અમુક સવાલો હું તમારી સાપેક્ષ રજૂ કરીશ ત્રીજા સેશન દરમિયાન. અને એ ત્રીજા સેશન દરમિયાન કુલ મળીને તમારા 20 સવાલ હું કમ્પ્લીટ કરાવવાનો છું. મતલબ સમજી જવાનું કે આના પછી પણ અગત્યના 5 સવાલ હજી હું લેવાનો છું. અગત્યના બોલું છું, 5 સવાલ હજી પણ, જે તમારો કોન્સેપ્ટને હજુથી વધુ ક્લિયર કરાશે. અને એ ક્લિયર તરફ જવાની ક્રિયાવિધિ કરવા માટે ફરી એકવાર એમ જ કહીશ કે અત્યારે ભાગ બીજાની અંદરનો આ 15મો સવાલ તમે ક્લિયર કરો, જેને ફરી એકવાર ડિસ્કસ કરીશું ભાગ 3ની અંદર, કે જે સરળતાથી કન્ટિન્યુ થશે સેશન. તો આ સેશનને હું અહીંયા જ પૂર્ણ વિરામ આપું છું. આના સિવાય તમે અલગ અલગ 14 સવાલ જોયા આમ સેશનને કમ્બાઈન કરીને. તો આ સેશન અહીંયા જ સુધી. હું છું તમારો મેન્ટોર શિક્ષક હિમાંશુ સરધારા સર.